हेलो एवरीवन, दिस इज आकाश आकाश कुमार एंड वेलकम टू माय यूट्यूब शो एक मुलाकात। लास्ट एपिसोड में तमे खूब ज प्रेम आपीने वधाव्यो, ए बदल आप सबनो खूब खूब आभार। अने घणा लोकोना सजेशन्स मळेला के आ सीरीज ने आपणे आगळ वधारी, तो यस, आ सीरीज ना एपिसोड नंबर 2 नी अंदर आजे आपणे एक एवा व्यक्तिनी कृतिओने जीवंत करवानो प्रयत्न करीशुं के सवार सवारमां संभळातुं एकला जवाने भजन होय के पछी युवानोना होठे चढ़ेलुं नयनने बंध राखीने गीत गजल होय। અને મનહર ઉદાસના અવાજમાં આપણે કેટલી ગઝલ એમની સાંભળી છે, તો એવા વ્યક્તિ કે જેમનું નામ છે બરકત અલી ગુલામ હુસૈન વિરાણી, એટલે કે બેફામ સાહેબ, મોસ્ટ વેલકમ બેફામ સાહેબ આપનું। અરે શુક્રિયા શુક્રિયા, અરે કદર તો બેફામ, શું માંગું જીવનની એ લોકો પાસે, આહા, અરે કદર તો બેફામ જીવનની શું માંગું એ લોકો પાસે, ત્યાં લોકો સૌ કેવળ મરેલાને જ વખાણે। પણ જીવન જીવવાની નવરાશ પણ નહોતી તમને, તો મળ્યો કેવી રીતે બેફામ મરવાનો સમય તમને? મોત જેમાં ફસાય, મોત જેમાં ફસાય છે બેફામ, જિંદગી એવી ઝાળ જેવી લાગે છે। ક્યા વાત! અને વિશ્વાસ એટલો બધો હતો મોતના રસ્તા પર, વિશ્વાસ એટલો બધો હતો મોતના રસ્તા પર કે આ બેફામ આંખ બંધ કરીને જતા રહ્યા। ક્યા વાત, ક્યા વાત બેફામ સાહેબ, હવે તો તમારા જોડે વધારે વાત કરવાનું મન થાય છે। તો યસ, આપણે વાત કરીશું હજુ પણ બેફામ સાહેબ જોડે, એ પહેલા યાર ઇન્ટ્રો બાકી છે, ઇન્ટ્રો। પહેલો પ્રશ્ન બેફામ સાહેબ તમને, કે તમારું નામ બરકત છે, બરકત એટલે કે આશીર્વાદ, તો તમે જે લખ્યું એ તમારા નામની જેમ તખલ્લુસની જેમ બેફામ લખ્યું, તો આ બેફામ અને આશીર્વાદ સાથેનો શું સંબંધ છે? વિશ્વમાં બેફામ ભૂલાઈ જવા તૈયાર છે, વિશ્વમાં બેફામ ભૂલાઈ જવા તૈયાર છે, એ કહો જો આટલું કે યાદ બરકત છે મને। ક્યા બાત બેફામ સાહેબ, ક્યા બાત, એક તીર દો નિશાન। બેફામ સાહેબ, હું જ્યારે તમારા ઇન્ટરવ્યૂ માટેનું રિસર્ચ કરતો હતો ત્યારે તમારી ઘણી બધી ગઝલની અંદર મને મોત, કબર અને લાશ જેવા આની ઉપરાંત લોકો પ્રત્યે વ્યંગ પણ થોડું જોવા મળ્યું, તો કોઈ પરિસ્થિતિએ તમારા પર આવી છાપ છોડી કે આ ગઝલની અંદર આટલો બધો પ્રભાવ આનો શાનો? લાગે છે તમારે 22 વર્ષ સુધીમાં કોઈ ભેટો નથી થયો। હા, એમ તો થોડા ઘણા અનુભવ તો અમને પણ થયા છે। તો તમે પણ પ્રગતિના પંથે છો, હું બધું તમને મારી ગઝલ વડે સમજાવી દઉં કે ઓ હૃદય તે પણ ભલા કેવો ફસાવ્યો છે મને, ઓ હૃદય તે પણ ભલા કેવો ફસાવ્યો છે મને, જે મારા ના બન્યા એનો બનાવ્યો છે મને। બહોત ખૂબ, બહોત, જે મારા ના બન્યા એનો બનાવ્યો છે મને, સાથ આપો કે ના આપો એ ખુશી છે આપની, સાથ આપો કે ના આપો એ ખુશી છે આપની, ઉપકાર આપનો કે માર્ગ તો બતાવ્યો છે મને, ઉપકાર આપનો કે માર્ગ તો બતાવ્યો છે મને, ને સાવ સહેલું છે, સાવ સહેલું છે, તમે પણ એ રીતે ભૂલી શકો કે તમારા પ્રેમમાં મેં તો ભૂલાવ્યો છે મને, કે તમારા પ્રેમમાં મેં તો ભૂલાવ્યો છે મને, મારા દુઃખના કાળોમાં હું યાદ કરું છું એને, મારા દુઃખના કાળોમાં એ યાદ કરું છું હું એને, કે મારા સુખના કાળમાં જેણે હસાવ્યો છે મને, કે મારા સુખના કાળમાં જેણે હસાવ્યો છે મને, હોત દરિયો તો હુંએ તરવાની તક પામી શકત, હોત દરિયો તો હુંએ તરવાની તક પામી શકત, શું કરું કે આ તો ઝાંઝવાઓ એ ડૂબાવ્યો છે મને। ક્યા વાત છે બેફામ, શુક્રિયા શુક્રિયા, કાઈ નહોતું છતાં સૌ મને લૂંટી ગયા, કાઈ નહોતું છતાં સૌ મને લૂંટી ગયા, કાઈ નહોતું એટલે તો મેં લૂંટાવ્યો છે મને, કાઈ નહોતું એટલે તો લૂંટાવ્યો છે મને। ક્યા વાત, ક્યા વાત, ક્યા વાત, ખરેખર ઇમોશનલ કરી દીધા। પણ બેફામ સાહેબ, આ લોકો હતા કોણ, એના પરથી કોઈ પડદો ઉઠી શકે તો? અરે ના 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 ના, એ બધાના નામ દઈ મારે નથી થાવું ખરાબ, એ બધાના નામ દઈ મારે નથી થાવું ખરાબ, આ સારા સારા માનવીઓએ જ, આ સારા સારા માનવીઓએ જ સતાવ્યો છે મને। તાપ મારો જીરવી શકતા નથી એ પણ હવે, તાપ મારો જીરવી શકતા નથી એ પણ હવે,
લઈ હરીફોની મદદ જેણે જેણે જલાવ્યો છે મને, લઈ હરીફોની મદદ જેણે જેણે જલાવ્યો છે મને, અને કે છે એ સૌને હવે મારા ઘાટ ઘડવાની ફિકર, છે એ સૌને હવે મારા ઘાટ ઘડવાની ફિકર, શુદ્ધ સોનાની જેમ જેણે જેણે તપાવ્યો છે મને, શુદ્ધ સોનાની જેમ જેણે જેણે તપાવ્યો છે મને. અને આખરી બે મતલા તો સાંભળવા જેવા છે કે આ રીતે સમતોળ તો ફક્ત ખુદા જ હોઈ શકે, આ રીતે સમતોળ તો કદાચ ખુદા જ હોઈ શકે. ભાર માથા પર મૂક્યો ને નમાવ્યો છે મને, ભાર માથા પર મૂક્યો ને નમાવ્યો છે મને. આપ સૌ ખરા અર્થમાં મારા માટે છો વસંત, આપ સૌ ખરા અર્થમાં છો મારે માટે વસંત, જ્યારે જ્યારે આપ આવ્યા ત્યારે ખીલાવ્યો છે મને, જ્યારે જ્યારે આપ આવ્યા ત્યારે ખીલાવ્યો છે મને. અને આ બધા બેફામ જે આજે રડે છે મારા મોત પર, આ બધા બેફામ આજે રડે છે મારા મોત પર, એ બધાએ આખી જિંદગી રડાવ્યો છે મને, એ બધાએ આખી જિંદગી રડાવ્યો છે મને. હવે હું તો શું બોલું, ખરેખર આ જેટલું પણ લખવા માટે હિંમત જોઈએ ને એ ફક્ત તમારી કલમમાં છે. અને બેફામ સાહેબ, જ્યારે પણ તમે ગઝલ, નઝમ, શેર કે શાયરી કંઈ પણ લખો, એ ફક્ત તમારું નથી રહેતું, એ બધું અમારું પણ બની જાય છે. કારણ કે તમે જે લખો છો એ અમે બધા જ અમારા જીવનની સાથે ક્યાંક ને ક્યાંક અમને સાંકળી શકીએ છીએ. ના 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 ના, હજુ તમારે ઘણા અનુભવો કરવાના બાકી છે. કે ખુદા તારી કસોટીની પ્રથા સારી નથી હોતી, ખુદા તારી કસોટીની પ્રથા સારી નથી હોતી, કે જે સારા હોય છે એની દશા સારી નથી હોતી, કે જે સારા હોય છે એની જ દશા સારી નથી હોતી. જગતમાં સર્વને કહેતા નહીં ફરો કે દુઆ કરજો મારી, જગતમાં સર્વને કહેતા નહીં ફરો કે દુઆ કરજો મારી, ઘણા એવાય છે કે જેની દુઆ સારી નથી હોતી. ક્યા વાત, ઘણા એવાય છે જેની દુઆ સારી નથી હોતી. ખૂબી તો એ કે ડૂબી જાઓ ત્યારે લઈ જાય છે કાંઠે, ખૂબી તો એ કે ડૂબી જાઓ તો લઈ જાય છે કાંઠે, ને તરો ત્યારે જ જ્યારે સાગરની હવા સારી નથી હોતી. તરો ત્યારે કે જ્યારે સાગરની હવા સારી નથી હોતી, અને કબરમાં જઈને રહેશો તો ફરિશ્તાઓ પણ ઊભા કરશે, કબરમાં જઈને રહેશો તો ફરિશ્તાઓ પણ ઊભા કરશે. અહીંયા બેફામ કોઈ પણ જગ્યા સારી નથી હોતી. વાહ વાહ બેફામ સાહેબ, ક્યાં વાત! મતલબ કે તમે હવે મૌનના શબ્દોને દિવાસળે લગાવી આગ લગાડવાનો પ્રયત્ન કર્યો છે, અને હવે આ આગ ક્યાં અને કોને લાગશે ચલો જોઈએ. શુક્રિયા શુક્રિયા. પણ આ તમે ક્યારે વિચાર કર્યો છે મોત પર કે કઈ? ના ના, મોતનો વિચાર તો હજુ નથી આવ્યો, કારણ કે જીવન જીવવાની હજી શરૂઆત કરી છે. પરંતુ મારી આસપાસ બનતી ઘટના હું જ્યારે જોઉં ને બેફામ સાહેબ, ત્યારે મને વિચાર આવે કે હસ્યા નહીં ભલે તમે મારી સાથે દિલથી ક્યારે, હસ્યા નહીં ભલે તમે મારી સાથે દિલથી ક્યારે, હવે બેસીને રડવાનું નહીં મારી લાશ પર, હું ત્યાં નથી. કાંટા વગાડ્યા ભલે તે પીઠ પાછળ, કાંટા વગાડ્યા ભલે તે પીઠ પાછળ, હવે ગુલાબ ચઢાવવાનું નહીં મારી લાશ પર, હું ત્યાં નથી. તરસ્યો રાખી તડપાવ્યો તે મને, તરસ્યો રાખી તડપાવ્યો તે મને, હવે ગંગા જળ ચઢાવવાનું નહીં મારી લાશ પર, હું ત્યાં નથી. આખી જિંદગી ઘીથી અજાણ્યો રાખ્યો મને, આખી જિંદગી ઘીથી અજાણ્યો રાખ્યો મને, હવે ઘી ચઢાવવાનું નહીં મારી લાશ પર, હું ત્યાં નથી. જરૂરત સમયે ગેરહાજરીથી સતાવ્યો તે મને, જરૂરત સમયે ગેરહાજરીથી સતાવ્યો તે મને, હવે અંતિમ સંસ્કાર કરવાના નહીં મારી લાશ પર, હું ત્યાં નથી. હવે આ આકાશ પણ મળશે આકાશને ક્યાંક, હવે આ આકાશ પણ મળશે ક્યાંક આકાશને ક્યાંક, શોધવાનો નહીં મને મારી લાશ પર, હું ત્યાં નથી, હું ત્યાં નથી. વાહ વાહ, એકદમ સાચી વાત છે. તમારી આ રચના પરથી મને મારા થોડા શેર યાદ આવી ગયા. અરે બિલકુલ બિલકુલ, ઇરશાદ ઇરશાદ. પહેલો શેર તમારે માટે, કે પથ્થરોને ઘડે જે એ હો કલાકાર ભલે, પથ્થરોને જે ઘડે એ હોય કલાકાર ભલે, બાકી માણસને તો ઠોકરથી જ ઘડે છે આ પથ્થર. ખરેખર, અને ઠોકરો વિનાની સફળતા એ હંમેશા અનુભવના સ્વાદ ચાખ્યા વિનાની જ રહી જાય છે. ખરેખર ખરેખર,
બિચારા એક તો મારા મરણની રાહ જોતા હતા, જનાજો કાઢજો બેફામ મારી દુશ્મનની ગલીમાંથી, ને હસી લેજો જરા મારી કબર પર વ્યંગમાં બેફામ, હસી લેજો મારી કબર પર જરા વ્યંગમાં બેફામ, જગત છોડી ગયો પછી જગા થઈ છે મારી, જગત છોડી ગયો પછી જગા થઈ છે મારી, અને જીવનની મોકળાશથી મૃત્યુની જાણ થઈ, જીવનની મોકળાશથી મૃત્યુની જાણ થઈ, ઘર જેટલી વિશાળ કોઈ કબર નથી હોતી, આ ઘર જેટલી કોઈ વિશાળ કબર નથી હોતી, જીવન માફક નથી મારું ને મરણ પણ સંકુચિત બેફામ, જીવન માફક નથી મારું ને મરણ પણ સંકુચિત બેફામ, કે હું આ આખી ધરતીને જ સમજુ છું કબર મારી, હું આ આખી ધરતીને જ સમજુ છું કબર મારી, અને મોતની બાદ તો દુનિયા એની એ જ છે, મોતની બાદ તો દુનિયા એની એ જ છે, હા રહેવાની જગ્યા બદલાઈ ગઈ છે. વાહ વાહ બેહમ સાહેબ, વાહ ક્યા બાત, કમાલ. અરે જિંદગીને કોઈ બહાના કાઢ્યા વિના જીવી લો, આ જિંદગીના કોઈ બહાના કાઢ્યા વિના જીવી લો, માણી લો આ અમૂલ્ય ભેટ છે, અને જીવનની અગવડો તો મૃત્યુ પછી પણ એની એ જ છે, જીવનની અગવડો તો મૃત્યુ પછી પણ એની એ જ છે, સદા માટે સુવાનું છે બિસ્તર નહીં મળે, સદા માટે સુવાનું છે છતાંય બિસ્તર નહીં મળે, ને ન દો ઉપચારકોને દોષ, ન દો ઉપચારકોને દોષ મારા મોત માટે, એ કુરબાની હતી મારી માંદગી નહોતી, એ કુરબાની હતી મારી માંદગી નહોતી, અને પછી છેલ્લે રડિયા બેફામ સૌ મારા મરણ પર એક જ કારણથી, રડિયા બેફામ સૌ મારા મરણ પર એક જ કારણથી, કે હતો મારો જ અવસર ને મારી જ હાજરી નહોતી, હતો મારો જ અવસર ને મારી જ હાજરી નહોતી. ક્યા બાત બેફામ સાહેબ, ક્યા બાત, ખરેખર તમે આપણી મહેફિલને બેફામ કરી દીધી. તો તમે જોયું મિત્રો કે બેફામ સાહેબની શેર અને ગઝલ પરથી આપણે ઘણું બધું મોટિવેશન મેળવી શકીએ એમ છીએ, અને એક જ મેઇન વાત અહીંયા શીખવા જેવી છે કે વાસ્તવિકતા સ્વીકારી આજનું જીવન આજે જ જીવી લો, કાલની પરવા શા માટે કરવાની. તો યસ, આપણે ફરીથી આવા કોઈક નવા સાહિત્યકારની કૃતિઓને જીવંત કરવાનો પ્રયત્ન કરતા રહીએ. એક મિનિટ, અરે કોઈ કલ્પનાના ઉડ્ડયનની દાદ તો આપો, કલ્પનાના ઉડ્ડયનની દાદ તો આપો, આણે પિંજરામાં હોવા છતાં પાંખો પ્રસારી છે. અરે ખૂબ ખૂબ ધન્યવાદ, ખૂબ ખૂબ ધન્યવાદ બેફામ સાહેબ આપનો. જો આપના આશીર્વાદ અને અમારા બધા જ વ્યુઅર્સનો સાથ અને સપોર્ટ રહ્યો તો આ પાંખો ફેલાવીને આપણે આકાશ પણ સર કરીશું. પણ એ પહેલા જો તમે હજુ અમારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો પ્લીઝ નીચે જાઓ અને રેડ બટન પર ક્લિક કરી સબસ્ક્રાઇબ કરો. યાર હજુ પણ 60% વ્યુઅર્સે અમારી ચેનલ સબસ્ક્રાઇબ નથી કરી. એક સ્ક્રિપ્ટ બનાવતા અને આ ગઝલનું રિસર્ચ કરતા ખૂબ ટાઈમ લાગે છે, તો એ મહેનત માટે પ્લીઝ હિટ ધ સબસ્ક્રાઇબ બટન એન્ડ ધ લાઇક બટન. જો તમને આ વિડીયો ગમે તો દરેકે દરેક ગુજરાતીને પહોંચે એ માટે મેક્સિમમ શેર કરો, અને ફરી મળીશું આપણા કોઈ નવા સાહિત્યકારની કૃતિ સાથે. ત્યાં સુધી બાય બાય અને ટેક કેર.